पांचमो ने महत्वनो वैराग्य प्रवचन वैराग्य आचार थी थाय के न थाय 100% प्रवचन थी थाय तमेज क्यो मार साहब अहीं बैठा होय छे ने त्यारे तमारी बधी वात साची लागे एटलू तो क्यो छो के नथी कहता अहींथी गया पछी मैं तमने कही दीधुं ए उतरी जवानुं कारण पण अहींया जो थतो होय तो समझजो तमारामां हजी लायकात पड़ेली छे। उमा स्वातीजी महाराज के तन निसर्गाद अधिगमाद वा सम्यक दर्शन का स्वाभाविक थाय का गुरुगम थी थाय गुरुगम एटले प्रवचन गुरुगम एटले वाचना गुरुगम एटले प्रेरणा आ प्रेरणा वैराग्य आ प्रवचन वैराग्य मोटा भागे चारित्र जो कोई लीधु हे प्रवचन वैराग्य। अच्छा अच्छा गुरु भगवंत ना प्रवचन सांभता सांभता वैराग्य घना न थो परमात्मा देशना जुओ कोई निष्फल नहीं जत मने याद आए ताजेतरनी घटना त्रण दिवस पछी 1 फेब्रुआरी आवे 31 जान्युआरी हास्य ने होनी संसारी मटी ने सर्वविरतिधर थया हशे पण 1 फेब्रुआरी एवा 125 થી 150 मुमुक्षुओ छे के जो 1 फेब्रुआरी चारित्र लई साधु जीवन जीववाना छे पण 125 मां जो कोई ने एक नंबर आपवो होय कोई ने पहलो नंबर आपवो होय एवो कोण मुमुक्षु छे करोड़ों रूपया ने छोड़ी ने चारित्र लिए एने नंबर एक आपवो छे सीए एमबीए आवी डिग्रीओ लई अने पछी जे संसार छोड़ी चारित्र ले एने नंबर पहलो आपवो छे हुं नंबर एक आपीश एने के जे गामडामां छोकरी जन्मी थी अने 1 फेब्रुआरी चेन्नाई मां वागड़ समुदाय कलापूर्ण सूरी महाराज ना समुदाय में दीक्षा ना मार्गे जई रही 125 150 1 फेब्रुआरी जेटली पण दीक्षा हशे एमां नंबर एक आ ए छोकरी ने आपवामां आवे छे कारण के जैन कुल में नहीं जन्म अजैन कुल में पण भरवाड़ पटेल वैष्णव कुल में जन्मेली हो तो समझ्या दरबार नी आ दीकरी अने दरबार एटले खबर छे ने जराक वाँकू पड़े एटले शू काढ़े तलवार आ दरबार काढ़े तलवार आ दरबार नी दीकरी आजथी 9 વર્ષ पहला आचार्य तीर्थभद्र सूरी महाराजे खाखरेची में चोमासू कर्यू वागड़ में प्रवेश करवो तो तमारे खाखरेची थईने जवू पड़े हळवद थी आगळ निकळो एटले खाखरेची नामनुं नानकडुं गाम आवे आजे पण एवा वागड़वाड़ा मुंबई में रहे छे राधनपुर में रहे छे एक मुंबई ना दादर ना परिवार वाला दलसुखभाईए त्या चातुर्मास करावियो अने चातुर्मास में दरबारो आवे पटेलो आवे भरवाड़ो आवे चोमासू पूरू थयुं मारा साहेबे विहार शुरू कर्यो आचार्य तीर्थभद्र सूरी हता अने विहार नी अंदर वड़ावा गया बधा के छे मारा साहेब तमारा गया पछी पाछा अमे सूना थई जशुं अमदावादीओने एटलू सारू एने क्यारे चोमासू पूरू थाय ज नहीं एक गया अने बीजा अरे वेटिंग में राह जुवे ओला जाए तो हूं अंदर जाऊं आ 12 માસ ચાતુર્માસ થયા ને એટલે જ તમને અમારા પ્રવચનની કોઈ અસર નથી થતી ક્યારેક ક્યારેક સાંભળો ને તો અસર થાય રોજ સાંભળે એ કેવા થઈ જાય કંસારાના કબૂતર વડાવા ગયેલા સૌએ કીધું કે અમારા માટે કંઈક તો વ્યવસ્થા કરો અને મારા સાહેબે કીધું એક પાઠશાળા ગોઠવીને જાઉં છું 10-15 ઘર હતા જૈનોના પણ પાઠશાળામાં કેટલા જણ 300 જણ આવે બાકીના કોણ આવે દરબાર આવે પટેલ આવે ભરબાડ આવે પ્રભાવ ના મળે અને છોકરાઓ ગોખતા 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 બીજા વર્ષે ઉપધાન ગોઠવાયા અને એમાંના ઘણા ખરા ઉપધાનમાં ગયા એમાં દરબારની 10 વર્ષની દીકરી છાયા નામ હતું પણ દરબારીઓ ક્યારેય પોતાની દીકરીને છાયા ન કહે એની આગળ કયો શબ્દ લગાવે ભાઈ હોય તો બાપુ લગાવે અને બેન હોય તો બા લગાવે 1 વર્ષની દીકરીને પણ પાછળ શું લગાવે બા તમે તમારી સગી માને પણ બા કેવા તૈયાર નથી છાયા બા આ છાયા બા ઉદ્યાનમાં જોડાયા સાધ્વીજીનો પરિચય સાધ્વીજીની પ્રવૃત્તિ સાધ્વીજીની પરિણતિ આ જોતા જોતા છાયાબાને પણ થયું મારે દીક્ષા લેવીશ ઘરે આવીને વાત કરી દરબારીએ કીધું બેહી જા ખબરદાર છે કંઈ કર્યું છે તો લગાડ દીધી સ્કૂલમાં અને 10મા ધોરણ સુધી એને સ્કૂલમાં ભણાવી અને નોકરીએ બેસાડી દીધી 5 વર્ષ નીકળ્યા ફરી પાછા મહાત્મા આવ્યા
મહાત્માએ ફરી પાછી પ્રેરણા કરી કે ભાવ છે તો અટકાવો શા માટે. 50 જણાની વચ્ચે એના બાપનું નામ બાબુભાઈ, માનું નામ કંચનબા, અને 50 દરબારીઓની વચ્ચે મહાત્માએ સમજાવ્યું અને એક મહિના માટે સાધ્વીજી પાસે મોકલી. એવી સરસ તૈયાર થઈ, પણ મહિનો થયો અને બાબુભાઈ તલવાર લઈને પહોંચી ગયા. ચલો ગરબેગા, ખબરદાર છે, દીક્ષાનું નામ લીધું છે તો અને નોકરીએ ચડાવીશ. દરબારની દીકરી 10મું પાસ કરી નોકરીએ જાય. હવે સાંભળજો, 8:30, 9:30 ને 10:30 સુધી તમારા દીકરા દીકરી ઉઠતા નથી. એમ આઈ રાઈટ? રજાના દિવસે તમારા દીકરા દીકરી વ્યાખ્યાનમાં મળે કે બેડરૂમમાં મળે? મમ્મી વ્યાખ્યાનમાં આવે એટલે અમે કહ્યું છે, દીકરો બસ હવે એને જઈને ઉઠાડીશ અને પોરસીનું પચખાણ આપીશ. ધૂળ પડી તમારી પોરસીમાં. પાછા કે છે ને, પોરસીનો તો લાભ મળે તો હુડાવો, અવઢનો પચખાણ આપજો સાંજે 4 વાગે. સાડા 3 વાગે આ દીકરી ઉઠે. નોન જૈન દરબારી, 15 વર્ષની ઉંમર, 3:30 વાગે ઉઠે. 4:30 સુધી પ્રતિક્રમણ કરે. પ્રતિક્રમણ કર્યા પછી ગામમાં સુપાસનાથ ભગવાનનું પ્રાચીન દેરાસર પૂજારીને ફોડ્યો, દરવાજો ખોલી આપે અને છાયાબા નાઈ ધોઈ પૂજા કરવા જાય. 5:30 પૂજા કરીને આવે અને 6:30 ની બસ પકડે. જે જગ્યાએ જોબ હોય ત્યાં જાય. રોજ એકાશનું કરવાનું અને 10 તિથિ આંબેલ કરવાના. 14 મહિના સુધી આ છોકરી આવી ગજબની સાધના કરી. અંતે મા બાપ ઢીલા પડી ગયા અને ગયા વર્ષે સુરતમાં કલાપ્રભ શ્રી મહારાજની પાસે આખો પરિવાર દીકરીને લઈને ગયો. મારા સાહેબ, હવે એને રહેવું જ નથી તો આવી રીતે અમે પણ એને જોઈ નથી શકતા. કઢાવો મુરત અને કાઢ્યા મુરત. મહાસુદ 6ના દિવસે, મહાસુદ 7મના દિવસે, 1 ફેબ્રુઆરીના દિવસે ચેન્નાઈ મુકામે 9 મુમુક્ષુઓની સાથે આ છાયાબા 18 વર્ષની ઉંમરે ચારિત્ર જીવનનો સ્વીકાર કરશે. પ્રવચન વૈરાગ્ય છે.